અરે આવી ગઈ શોપિંગ કરી? હા. શું ખરીદી કરી એવી તો મને કે? કાંઈ નહીં. અરે પૈસા તો મેં આપ્યા હતા ને તને. આ લ્યો તમારા પૈસા. કેમ, મારાથી કઈ ભૂલ થઈ ગઈ કે શું? અરે ના યાર, ભૂલ તમારાથી નહીં, ભૂલ તો ગરમીથી થઈ છે. ગરમી? ગરમી ને શોપિંગ ને શું કનેક્શન? જે ગરમી હું સરખી રીતે ફરી નથી શકતી, જે ગરમીમાં હું સરખી રીતે જમી પણ નથી શકતી, જે ગરમીમાં હું સરખી રીતે શોપિંગ પણ નથી કરી શકતી, અને એ જ ગરમીમાં તમે હંમેશા કમાઈને લઈને આવો છો, એટલે મેં આજે કાંઈ પણ ખરીદી નથી કરી. આજથી બધાય ફાલતુ ખર્ચા બંધ.